હેલો ગાઈસ, સ્વાગત છે તમારું vplbhai એક નવા વિડીયોમાં। તો ગાઈસ, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તમે ફોન્ટ કઈ રીતે ડાઉનલોડ કરી શકો। તમે જો યુટ્યુબર છો અથવા તો યુટ્યુબર બનવા માંગો છો, યુટ્યુબ વિડીયોઝ માટે તમે થંબનેલ તો બનાવતા હશો અને એમાં જે તમે થંબનેલમાં લખ્યું છે એને અલગ સ્ટાઇલમાં લખવા માંગો છો, એટલે કે ટૂંકમાં કહીએ તો એને ફોન્ટ આપવા માંગો છો। અહીંયા જો આપણે પિક્સલ લેબ એપની અંદરથી એક થંબનેલ બનાવેલું છે અને એમાં પણ લખેલું છે યુટ્યુબ વિડીયો માટે થંબનેલ કઈ રીતે બનાવવું। ઓકે, તો આ વિડીયો તમે ના જોયો તો જોઈ લેજો। બાકી આને આપણે એક ફોન્ટ આપવા માંગીએ છીએ તો શું કરવાનું છે, એના પર ક્લિક કરીએ અને અહીંયા જે ફોન્ટ લખેલું છે એના પર ક્લિક કરીશું। પણ અહીંયા જે પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર પહેલેથી જે ફોન્ટ હોય છે એ ઇંગ્લિશ ફોન્ટ હોય છે, આપણે ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ કરવા પડશે। તો ડાઉનલોડ કરવા માટે સિમ્પલી તમારે જવાનું છે ક્રોમ બ્રાઉઝરની અંદર। તમારે તમારા ફોનની અંદર ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે। આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઈએ અને અહીંયા સર્ચ કરવાનું છે ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ। હું તમને લિંક પણ આપી દઈશ, તમારે વધારે મહેનત કરવાની જરૂર નહીં પડે। સિમ્પલી અહીંયા ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ આપણે સર્ચ કરી નાખવાનું છે અને સર્ચ કરશો એટલે અહીંયા તમને બે વેબસાઇટ જોવા મળશે અને તમારે એમાં શું કરવાનું છે, આ બીજા નંબરની વેબસાઇટ છે એને ઓપન કરી લેવાની છે। વેબસાઇટ ઓપન થઈ જાય એટલે તમને કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે અને અહીંયા જે ફોન્ટ લખેલું છે ને, અહીંયા જે આ ફોન્ટ લખેલું છે એના પર સિમ્પલી તમારે ક્લિક કરી નાખવાનું છે। બીજે કંઈ જ ક્લિક નથી કરવાનું। ફોન્ટ ઉપર ક્લિક કરીને અહીંયા જે ભાષાના તમારે ફોન્ટ ડાઉનલોડ કરવાના હોય એ ભાષા તમારે પસંદ કરી લેવાની છે। હિન્દી, મરાઠી, બંગાળી વગેરે વગેરે ઘણી બધી ભાષા છે, તો આપણે ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ કરવાના છે એટલા માટે અહીંયા ગુજરાતી ફોન્ટ યુનિકોડ છે ને એના પર આપણે ક્લિક કરી નાખવાનું છે। તમારે ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ કરવાનો હોય તો એના પર તમારે ક્લિક કરી નાખવાનું છે। આપણે અહીંયા ગુજરાતી ફોન્ટ યુનિકોડ ઉપર ક્લિક કરી નાખ્યું છે અને હવે આપણી સામે એક આવું ઇન્ટરફેસ ખુલી આવ્યો છે અને અહીંયા શું કરવાનું છે, સિમ્પલી નીચે આવવાનું છે અને જોવા મળશે તમને અલગ અલગ પ્રકારના ફોન્ટ। અહીંયા સાઈડમાં ફોન્ટનું નામ જોવા મળશે અને એ ફોન્ટનો ઉપયોગ કરીશું ત્યારે લખાણ આપણું કેવું થઈ જશે એ પણ અહીંયા નીચે જોવા મળશે। તો તમને જે ફોન્ટ પસંદ હોય એને ડાઉનલોડ કરવા માટે સિમ્પલી અહીંયા ડાઉનલોડના બટન ઉપર ક્લિક કરવાનું છે અને તમારો ફોન્ટ ડાઉનલોડ થઈ જશે। અહીંયા ઘણા બધા ફોન્ટ છે, અવંતિકા ફોન્ટ, પછી બાલુભાઈ 2 ફોન્ટ, પછી બાલુભાઈ 2 બોલ્ડ પણ છે, પછી એના સિવાયના પણ ઘણા બધા હિન્દી વડોદરા ફોન્ટ વગેરે વગેરે ઘણા બધા ફોન્ટ તમને અહીંયા જોવા મળી જશે। સિમ્પલી જે તમારે ડાઉનલોડ કરવાનું હોય એના પર તમારે આ તે ડાઉનલોડ ઉપર ક્લિક કરી નાખવાનું અને જોઈ શકો છો અહીંયા નીચે ડાઉનલોડ પણ થઈ ગયું। એકદમ સરળ છે ને। તો તમારે જેટલા પણ ફોન્ટ ડાઉનલોડ કરવાના હોય એથી ડાઉનલોડ કરી લેજો અને ડાઉનલોડ થઈ જાય અને પછી જે એપ્લિકેશનની અંદર તમે થંબનેલ બનાવો છો એ એપ્લિકેશન તમારે ઓપન કરી લેવાની છે અને અહીંયા આપણા ફોન્ટ ડાઉનલોડ થયેલા બતાવે છે, જોઈ શકો છો ઉપર। અને આપણે પિક્સલ લેબની અંદર થંબનેલ બનાવીએ છીએ તો આપણે એને ઓપન કરી લઈએ અને હવે જે તમે થંબનેલની અંદર લખ્યું છે એના પર તમારે ક્લિક કરી નાખવાનું છે। એના પર ક્લિક કરીને તમારે જે ફોન્ટનું ઓપ્શન દેખાઈ રહ્યું છે એના પર ક્લિક કરવાનું છે। અહીંયા ફોન્ટવાળા ઓપ્શનની અંદર આપણે આવી જઈએ। ફોન્ટવાળા ઓપ્શનની અંદર ક્લિક કરીને અહીંયા જ્યાં માય ફોન્ટનું ઓપ્શન દેખાઈ રહ્યું છે એના પર તમારે ક્લિક કરી નાખવાનું છે અને આપણે જેટલા પણ ફોન્ટ ડાઉનલોડ કર્યા હતા એ બધા ફોન્ટ અહીંયા આપણને જોવા મળશે માય ફોન્ટવાળા ઓપ્શનની અંદર। તો સિમ્પલી તમારા મનપસંદ ફોન્ટ ઉપર ક્લિક કરીને તમે તમારા લખાણને અલગ સ્ટાઇલ આપી શકો છો, અલગ ફોન્ટ આપી શકો છો અને બાય ચાન્સ અહીંયા તમારા જે ફોન્ટ તમે ડાઉનલોડ કર્યા છે એ ફોન્ટ જોવા નથી મળતા તો તમારે શું કરવાનું છે, અહીંયા જે આ ફાઇલ જેવું નિશાન દેખાઈ રહ્યું છે ને એના પર તમારે ક્લિક કરવાનું છે। જે ફોલ્ડરમાં તમારા ફોન્ટ ડાઉનલોડ થયા છે એ ફોલ્ડર તમારે એટલે કે એ ફાઇલ તમારે ઓપન કરી લેવાની છે। તો અહીંયા આપણી જે ડાઉનલોડવાળી ફાઇલ છે એની અંદર ફોન્ટ ડાઉનલોડ થયા છે તો એના પર આપણે ક્લિક કરીએ અને અહીંયા જોઈ શકો છો બધા ફોન્ટ જોવા મળશે અને અહીંયા જે એડ ડિક્શનરી લખેલું છે ને એના પર તમે ક્લિક કરશો એટલે તમારા ફોન્ટ જે છે એ એપ્લિકેશનની અંદર આવી જશે। ઓકે, તો હવે સિમ્પલી તમારે જે ફોન્ટ લગાડવો હોય એના પર ક્લિક કરી નાખવાનું અને પછી ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમારા લખાણ ઉપર એ ફોન્ટ આવી જશે। તો આશા કરું છું તમને સમજાઈ ગયું છે। સમજાઈ ગયું તો લાઈક કરી નાખો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। તમારા માટે આપણે આવી જ માહિતીના વિડીયો લાવતા રહીએ છીએ અને ખાસ કરીને યુટ્યુબની માહિતીના વિડીયો। ઓકે, તો યુટ્યુબર બનવા માંગો છો, યુટ્યુબની માહિતી આપણી માતૃભાષામાં જોઈએ છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક